કાનુડો રેડી કરે તમારી વાર કાનુડાને મુખ પર ધરલી શોભતી રે કાનુડાને મુખ પર ધરલી શોભતી રે મારો ભગત અત્યારે સમુદ્રની માલિકો ડૂબી રહ્યો છે એ પાપી ગોદારી સમુદ્ર ફેરજો ડૂબવા લાગો આ પાપી ગોદારી સમુદ્ર ફેરજો ડૂબવા લાગો તમે ધીરજ ધરજો કનૈયો રેડી કરે તમારી વાર એ ઘોડાની લાલ સે સમુદ્ર ફેરજો ડૂબવા લાગો એ લાલુની લાલ સે સમુદ્ર ફેરજો સમુદ્ર તો બહાર આવ્યા હે એવા યજમાન રાજા આવી ભક્તિ રે રે
ભક્તોના હંમેશા માફ હોય ભક્તરાજ એવો આગળ ઓ ગુરુરે પ્રભુ મારો પાર રે ઓજી ઓજી આ ભક્તરાજ ભક્તરાજ અરે મારા નાથ ભગતના ગુના હંમેશા માફ જ હોય ભક્તરાજ હા મારા નાથ પણ હે ભક્તરાજ પોકરણ ગઢ જેવી ઢીંગી ધરતી છોડી હા મારા નાથ અને હે ભક્તરાજ આ દ્વારકાના દેવળ સુધી આવવાનું કાંઈક કારણ છે ભક્તરાજ પ્રભુ આ ભક્તરાજ આપ જાણો છો છતાં મને શા માટે ગુસ્સો છો હે મારા નાથ? ભક્તરાજ હું તો બધું જાણું છું ભક્તરાજ હા મારા નાથ. પણ આટલા કષ્ટ વેઠી આટલા દુઃખ વેઠી પગમાં કાંટા કુકરી તડકો સાયો હે ભક્તરાજ હા મારા નાથ. આટલું જો વેઠીને મારા દેવળ સુધી આયા હોય ભક્તરાજ હા મારા નાથ. ભક્તરાજ આજે મારે તમારા મુખેથી સાંભળવું પડે ભક્તરાજ અરે મારા નાથ, આ સુધી આવવાનું કારણ કે પોકરણ ગઢની રહ્યા ડગલે ને પગલે મને મેળા મારતી હતી મારા નાથ. કારણ કે હું પેટે પાપી વાંજ્યો છું એ માટે હું આવ્યો છું મારા નાથ. હે ભક્તરાજ આ તો તમારું સ્વાર્થ કહેવાય ભક્તરાજ હે ભક્તરાજ હજે કાંક હો છે હજે કાંક હશે ભક્તરાજ યાદ કરો ભક્તરાજ હા મારા નાથ. હે ભક્તરાજ અરે મારા નાથ, આ સુધી આવવાનું કારણ હા ભક્તરાજ કે મારવાડની ધરતી ઉપર હા ભક્તરાજ ભેળવા નામનો રાક્ષસ પશુ પક્ષી જેવું કાંઈ રહેવા દેતો નથી એ મારું પ્રમાણ જ છે મારા નાથ. હા ભક્તરાજ આજ દ્વારકાના દેવળ સુધી આવી ગયા આંખમાં આંસુ સારા લાગતા નથી ભક્તરાજ હા મારા નાથ. હે ભક્તરાજ આજ તમને આજ હું દુખિયાને આટલો ડૂબવા ન દો ભક્તરાજ પણ હે ભક્તરાજ કહેવતમાં કીધું છે ને કળયુગની અંદર સતયુગની અંદર કસોટી થાય છે ભક્તરાજ હા મારા નાથ. પણ આવી નો દેતા મારા હે નાથ. ભક્તરાજ જાણો છો ભક્તરાજ સતયુગની અંદર તો આવી કસોટી થાય મારા નાથ. હા ભક્તરાજ પણ કળયુગની અંદર આવી કસોટી નો દેતા આ તો રાજા અજમલ હતો બાકી બીજો હોય તો કેસુના એના પ્રાણ લઈ ગયા મારા નાથ. હા ભક્તરાજ હે ભક્તરાજ ઉભા થાવ અને આજ તમારા આંખમાંથી આહોડાનો સીણા ભક્તરાજ હા મારા નાથ. આલીનો આની સુધી આયા સુમો ને ભક્તરાજ હા મારા નાથ. તમને હવે નિરાશ નહીં થવા દઉં ભક્તરાજ હા મારા નાથ. મારા તમારા હાથનું તમને એક હું પુષ્પ આપું ભક્તરાજ હા મારા નાથ. આજે અમારો ડાલીના પેલા પુષ્પ આપો અરે મારા નાથ. હા ભક્તરાજ હવે તો થોડા ભરત ખાઓ અને હવે થોડા દાંત કાઢો તે થકી આ દ્વારકાના
નાથને થોડું મનમાં હારું લાગે ભક્તરાજ. અરે મારા નાથ, કહેવતમાં કીધું છે કે 100 રૂપિયા વાળાને એક દીકરા વાળા નહીં મારા નાથ. જાણો છો ભક્તરાજ, અરે પુત્ર દેવો હોય તો આપ જેવો બીજો મારા નાથ, આપ પોતે આવજો. આ શું બોલો છો ભક્તરાજ? મારા જેવો પુત્ર આ સૌ બ્રહ્માંડની અંદર તમને ક્યાંથી ગોતી લાવું ભક્તરાજ? અરે પ્રભુ, જો આપ ન હોય તો કયો મારો અમર ડાલીનો પુષ્પ ગયો હોય. આજે તમે રે પિતાને પુત્ર અમે રે બના. એ વરદાન આપો છે ભાઈ તમે રે. આજે તમે રે પિતાને પુત્ર અમે રે બના. આજ નિરાશ ન થતા, આજ જે ઈચ્છા હોય આજ દિલ ખોલીને માંગી લો ભક્તરાજ. આજ રણછોડ રાય તમને પ્રસન્ન થયો છે ભક્તરાજ. અરે પ્રભુ, આપ જે જોતું તો મને મળી ગયું છે મારા નાથ. હા ભક્તરાજ, હજે તમારા વીરભદ્રને બોલાવી હા ભક્તરાજ, અને એને વાત કરો હા કે ભક્તરાજ, અજમલ રાજાને મેં પુષ્પ આપી દીધા છે. હા ભક્તરાજ, મારે એક ઈચ્છા ઈ છે. હા ભક્તરાજ, अब घड़ी की विराजमान भाव भक्तराज. હા મારા નાથ. मारा भाई मनोभाई हरदानी ने बोलावी. हाँ